हेलो विद्यार्थी मित्रों, गुड आफ्टरनून। एलपीएस ग्रुप ऑफ एजुकेशन में आपनो हार्दिक स्वागत छे। धोरण 7 संस्कृत द्वितीय सत्र। आपणे ज्यारे ऑफलाइन हता त्यारे 1-3 चेप्टर रेग्युलर क्लास में भणी गया छे। हवे अहींया आपणे चौथु चेप्टर भणवानुं छे। चौथु चेप्टर छे धरा कुर्चरी। तो धरा एटले धरती माता अने गुर्जरी एटले गुजरातनी धरती माता। हवे अहींया तमने धरा गुर्जरी जे लख्युं छे ए तमे नीचे आपणे नक्शो पण दोर्यो छे, ए नक्शो आप्यो छे आपणा गुजरातनो। तो आपणा गुजरातनी गौरव गाथा गुणवंती गुजरात अने गुजरातनी धरती माता प्रत्ये केटलो आदर व्यक्त करवामां अहींया आव्यो छे ए दर्शाववामां आव्यु छे के आपणा गुजरातनी धरती केवी धन्य अने ભાગ્યશાળી છે અને તે ગુજરાતમાં આપણે જન્મ લેનાર પણ નસીબદાર લોકો છીએ કે આવી ગુજરાતની ધરતી ઉપર આપણને જન્મ મળ્યો છે, મનુષ્ય અવતાર મળ્યો છે। તો અહીંયા આપણે હવે જોવાનું છે કે જય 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 મે ધરા ગુર્જરી ગૌરવશાલિની ત્વ માત ગુર્જરી। તો પહેલા શબ્દ આપણે લેવાનો છે ધરા ગુર્જરી। धरा एटले धरती माता अने गुर्जरी एटले गुजरातनी। तो हे गुजरातनी धरा पछी लेवानो शब्द गौरवशालिनी एटले गुजरातनी, गुर्जरी एटले गुजरातनी, गौरवशालिनी एटले गौरवशाळी, धरा एटले धरती माता, त्वम एटले तमारी। जय जय जय, तमारी जय हो, जय हो, जय हो। हे गुजरातनी गौरवशाळी धरती माता, तमारी जय हो, जय हो, जय हो। पूर्व दिशायाम रक्षति कालिका। पूर्व दिशामां कालिका माता रक्षण करे छे। रक्षति एटले रक्षा करवी अने कालिका एटले कालिका माता। पूर्व दिशामां कालिका माता रक्षा करे छे। वसति कृष्ण पश्चिम दिशायां। श्री कृष्ण भगवान ए पोते द्वारिकामां रहे छे, एटले श्री कृष्ण भगवाननो द्वारिका नगरी कई दिशामां आवी छे? तो पश्चिम दिशामां। तो श्री कृष्ण भगवान पश्चिम दिशायाम एटले पश्चिम दिशामां वसती एटले निवास करे छे। उत्तर दिशायाम रक्षती अंबा। उत्तर दिशामां अंबा माता रक्षती एटले रक्षा करे छे। कुंतेश्वरस्य तु दक्षिण धामः। दक्षिण धाम एटले दक्षिण दिशामां तो कोण निवास करे छे? तो कुंतेश्वरस्य एटले कुंतेश्वरनो दक्षिण धाम छे। धन्या देव रक्षिता गुर्जरी। देव रक्षिता एटले देवो वडे रक्षायेली। गुर्जरी एटले गुजरातनी धरती। धन्या एटले धन्य छे। देवो वडे रक्षायेली गुजरातनी धरती धन्य छे। जय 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 मे धरा गुर्जरी। हे गुजरातनी धरती माता, तमारी जय हो, जय हो, जय हो। फरी एक वार बोली जाऊं छूं। हे गुजरातनी गौरवशाळी धरती माता, तमारी जय हो, जय हो, जय हो। पूर्व दिशामां कालिका माता रक्षा करे छे। श्री कृष्ण भगवान पश्चिम दिशामां निवास करे छे। उत्तर दिशामां अंबा माता रक्षा करे छे। कुंतेश्वरनुं दक्षिण धाम छे। देवो वडे रक्षायेली गुजरातनी धरती धन्य छे। हे मारा गुजरातनी धरती माता, तमारी जय हो, जय हो, जय हो। हवे बीजो छे श्लोक पुण्य सलीला नर्मदा माता। पुण्य सलीला एटले सलीला एटले पाणी अने पुण्य एटले पवित्र। पवित्र जळवाळी कोण छे?
તો નર્મદા માતા પવિત્ર જળવાળી છે. સૂર્ય તનયા વહતી વિપુલા, વિપુલા એટલે વિશાળ પણ વહે છે. તો સૂર્ય તનયા, તનયાનો અર્થ થાય પુત્રી. આ તમને શબ્દના અર્થમાં પણ પૂછી શકે, સંસ્કૃત શબ્દનો ગુજરાતી અર્થ લખવા માટે અથવા ગુજરાતી અર્થનો સંસ્કૃત શબ્દ લખવા માટે. સૂર્ય તનૈયા એટલે સૂર્યપુત્રી, તનૈયાનો અર્થ થાય પુત્રી. સૂર્યપુત્રી કોણ? તો આપણા સુરતમાં જ વહી રહેલી છે તાપી નદી. તો વિશાળ સૂર્યપુત્રી તાપી નદી વહતી એટલે વહે છે. સાબરમત્યા ઇતિહાસો વિશાલઃ, સાબરમત્યા એટલે સાબરમતીનો, ઇતિહાસો એટલે ઇતિહાસ, વિશાલઃ એટલે વિશાળ છે. ગુર્જ દેશસ્ય મહાપ્રભાવઃ, ગુજરાત રાજ્યનો મહાપ્રભાવ એટલે ખૂબ જ મોટો પ્રભાવ છે. ધર્મદાયિની ગુર્જરી ધન્યા, ધર્મદાયિની એટલે ધર્મની ભાવના જગાડનારી, ગુર્જરી એટલે ગુજરાતની ધરતી માતા, ધન્યા એટલે ધન્ય છે. જય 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 મેધરા ગુર્જરી, હે મારી ગુજરાતની ધરતી માતા, તમારી જય હો જય હો જય હો. અહીંયા ફરીથી આપણે એનું ભાષાંતર જોઈએ. નર્મદા માતા પવિત્ર જળવાળી છે, સૂર્યપુત્રી તાપી વિશાળ વહે છે, અથવા વિશાળ સૂર્યપુત્રી તાપી નદી વહે છે, સાબરમતીનો ઇતિહાસ વિશાળ છે, ગુજરાત રાજ્યનો ખૂબ જ મોટો પ્રભાવ છે, ધર્મની ભાવના જગાડનારી ગુજરાતની ધરતી ધન્ય છે, હે મારી ગુજરાતની ધરતી માતા, તારી જય હો જય હો જય હો. આખાનું બોલી જાઉં છું. હે મારી ગુજરાતની ગૌરવશાળી ધરતી માતા, તમારી જય હો જય હો જય હો. પૂર્વ દિશામાં કાળિકા માતા રક્ષા કરે છે, શ્રી કૃષ્ણ ભગવાન પશ્ચિમ દિશામાં નિવાસ કરે છે, અંબા માતા ઉત્તર દિશામાં રક્ષા કરે છે, કુંતેશ્વરનું દક્ષિણ ધામ છે, દેવો વડે રક્ષાયેલી ગુજરાતની ધરતી ધન્ય છે, હે મારી ગુજરાતની ધરતી માતા, તારી જય હો જય હો જય હો. નર્મદા માતા પવિત્ર જળવાળી છે, વિશાળ સૂર્યપુત્રી તાપી નદી વહે છે, સાબરમતીનો ઇતિહાસ વિશાળ છે, ગુજરાત પ્રદેશનો ખૂબ જ મોટો પ્રભાવ છે, ધર્મની ભાવના જગાડનારી ગુજરાતની ધરતી ધન્ય છે, હે મારી ગુજરાતની ધરતી માતા, તારી જય હો જય હો જય હો. હવે આપણે એનું ભાષાંતર લખી લેવાનું છે. તમારી નોટબુકની અંદર શબ્દાર્થ માટે હું તમને વિડીયો મોકલીશ અથવા પીડીએફ મોકલી દઈશ. ગાલાની અંદર પણ લખવાનું છે, તેની પણ હું પીડીએફ મોકલીશ. હવે તમારે ટિપ્પણ લખવાની નથી, પણ સ્વાધ્યાયની અંદર જુઓ તો સ્વાધ્યાયમાં પહેલો પ્રશ્ન પણ નથી લખવાનો, બીજો પ્રશ્ન છે એ કાવ્યના આધારે પ્રશ્નોના જવાબ લખો છે. કાલિકા કશ્યામ દિશાયામ ગુર્જર ભૂમિમાં રક્ષતી, તો આપણે અત્યારે જ જોયું કે કાળિકા માતા કઈ દિશામાં ગુજરાતની ભૂમિનું રક્ષણ કરે છે, તો પૂર્વ દિશાયામ કાલિકા ગુર્જર ભૂમિમાં રક્ષતી. અંબા કશ્યા દિશાયામ ગુર્જર ભૂમિમાં રક્ષતી, તો અંબા માતા કઈ દિશામાં ગુજરાતની ભૂમિનું રક્ષણ કરે છે, તો ઉત્તર દિશાયામ અંબા ગુર્જર ભૂમિમાં રક્ષતી. કા પુણ્ય સલીલા અસ્તિ, તો પુણ્ય સલીલા એટલે પવિત્ર જળવાળી કોણ છે, કઈ નદી છે, તો નર્મદા માતા પુણ્ય સલીલા અસ્તિ. ચોથો પ્રશ્ન,
कस्य इतिहास विशाल, कोनो इतिहास विशाल छे? तो आपणे अत्यारे जोयुं के साबरमत्या, तो साबरमत्या इतिहास विशाल, एटले साबरमतीनो इतिहास विशाल छे। हवे अहींया तीजो प्रश्न आपणे लखवानो नथी, चौथो प्रश्न छे એ તમને જુઓ અહીંયા આપી છે એક્ઝામ્પલ, ખાલી જગ્યા માટે, ખાલી જગ્યા ઇતિહાસ વિશાલો। હવે બે શબ્દ તમને આપ્યા છે, સાબરમતી અને બ્રહ્મપુત્રા, તો એ બંનેને કઈ રીતે લખ્યા છે? તો જુઓ, સાબરમત્યા એટલે સાબરમતી, સ્ત્રીલિંગ શબ્દ છે એટલે નદી સ્ત્રીલિંગ છે, એના માટે સાબરમત્યા શબ્દ વપરાયો છે, એટલે સાબરમત્યા ઇતિહાસ વિશાલ। બીજો શબ્દ લીધો છે બ્રહ્મપુત્રાયા ઇતિહાસ વિશાલ। હવે ત્રીજી, તમને બે એક્ઝામ્પલની ખાલી જગ્યા આપી હતી, હવે તમારે પહેલી ખાલી જગ્યા છે, તો ખાલી જગ્યા મહિમા વિશાલ, કૌંસમાં આપણને ગંગા આપ્યું છે, તો ગંગાયાહા મહિમા વિશાલ। પછી બીજી ખાલી જગ્યામાં જુઓ, ખાલી જગ્યા પ્રભાવઃ વિશાલઃ, તો યમુનાયાહા પ્રભાવઃ વિશાલઃ। પછી ત્રીજી આપી છે, સરસ્વતી કરુણા વિશાલા, તો સરસ્વત્યાહા કરુણા વિશાલા। ચોથીની અંદર આજી આપી છે, તો આજ્યાહ તટે રાજકોટ નગરમ અસ્તિ। પછી રૂકમાવત્યાહ તટે માંડવી નગરમ અસ્તિ, અને ક્ષિપ્રાયાહ તટે ઉજ્જયની અસ્તિ। મધ્યપ્રદેશમાં ઉજ્જૈન જે આવેલું છે મહાકાલેશ્વર માટે પ્રખ્યાત, અને માંડવી નગરમ એ કચ્છમાં આવ્યું છે, એ માંડવી નગરમનું લખ્યું છે। અને છેલ્લી લાસ્ટ ખાલી જગ્યા છે કે ખાલી જગ્યા તટે દ્વારકાયા દ્વારકા નગરમ અસ્તિ, તો ગોમતી લખ્યું છે, તો ગૌતમ્યા તટે દ્વારકા નગરમ અસ્તિ। તો અહીંયા આપણું આ સ્વાધ્યાય માટેનું પણ પૂર્ણ થયું। તમારે પહેલો પ્રશ્ન અને ત્રીજો પ્રશ્ન લખવાનો નથી, બીજો અને ચોથો પ્રશ્ન લખવાનો છે, અને ભાષાંતર તમારી નોટબુકમાં લખવાનું છે, શબ્દાર્થ અને ગાલાની હું PDF તમને મોકલીશ। ચાલો અહીંયા આપણો પાઠ લેસન પૂર્ણ થાય છે।